થરાદ નગરપાલિકાના આળસ રૂધિરને બેદરકારીના કારણે સ્થાનિક લોકો બીમારીમાં પટકાતા જોવા મળી રહ્યા છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકાને અહીંયા હું ઉડતી નથી. નિર્ધારિત અવસ્થામાં નગરપાલિકા કોડી રહી છે ત્યારે સ્થાનિક લોકો અહીંયા પરેશાન થઈ ચૂક્યા છે. કટરની સફાઈના અભાવે મચ્છરજન્ય રોગોનો અહીંયા ખતરો તોળાઈ રહ્યો છે. નગરપાલિકાની આળસ વૃત્તિથી લોકોનું આરોગ્ય ભગવાન ભરોસે જોવા મળ્યું છે. તંત્ર સામે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે વધુ વિગતો આપવા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે થરાદથી અમારા સંવાદદાતા હાજાજી રાજપૂત. આજાજી, થરાદની શિવનગર વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાઓ છે. છેલ્લા ઘણા વર્ષથી રજૂઆતો છતાં પણ ગટરનું કામ કરવામાં નથી આવતું. સ્થાનિક લોકોની શું પ્રતિક્રિયા છે? જી બિલકુલ, એ વાત હું જણાવી. થરાદ શિવનગર વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી જે ગટર જે બનાવવામાં આવે છે ખુલ્લી ગટરો, તેની અંદર ગંદકી ફેરી છે અને ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા વારંવાર લેખિતમાં રજૂઆત કરવા આવે છે. નગરપાલિકામાં તેમજ પ્રાંત અધિકારી સહિતની રજૂઆત કરવા છતાંય ત્યાં આગળ ગટર નવી ગટર બનાવવા આવતી છે, સાફ સફાઈ કરવા તેને લઈ અને ત્યાં રોગચાળાની ભીતિ ફાટી નીકળી છે અને જેને લઈ અને એક વિસ્તારની અંદર એક છોકરાને ડેન્ગ્યુ પણ થઈ ગયો હતો. તો આવા ડેન્ગ્યુના રોગ જો અંદર થતા હોય તો નગરપાલિકા આવી રીતે જો બેદરકારી દાખવે તો ક્યાંક ક્યાં લઈને લઈ અને ત્યાંના સ્થાનિક લોકોમાં રોષ પણ જોવા મળે છે. જી અત્યારે સ્થાનિક લોકોની શું પ્રતિક્રિયા છે નગરપાલિકા પ્રત્યે, એમનો રોષ જોવા મળી રહ્યો છે? જી બિલકુલ, આપણે એ જોયા છે નગરપાલિકા સામે ત્યાંના સ્થાનિક લોકોએ ઘણો બધો રોષ ઠાલવ્યો હતો અને મીડિયાના કેમેરા સામે પણ રોષ ઠાલવ્યો હતો. અને ખાસ કરીને આપણે જણાવ્યું કે જે વિસ્તારની અંદર આ એક ગટર છે, મોટી ગટર છે, જે ખુલ્લી ગટર છે અને અધૂરી ગટરનું કામગીરી પડી છે, તેને લઈને સ્થાનિક લોકોએ રજૂઆત કરી. ખાસ કરીને આપણે જણાવ્યું ત્યાં જે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે છે કલાવતીબેન નજાર, તેમનો જ મત વિસ્તાર છે અને તેમના જ વિસ્તારની અંદર આવી ખુલ્લી ગટરો પડે છે અને અધૂરી ગટરો પડે છે. હજી સુધી રજૂઆત કરવા છતાં પણ કામગીરી થતી નથી, તેને લઈને ત્યાંના લોકોમાં ઘણો બધો રોષ જોવા મળ્યો હતો નગરપાલિકાના સદસ્યો સામે અને નગરપાલિકા સામે. જે હવે સ્થાનિક આરોગ્ય વિભાગ કોઈ હરકતમાં આવ્યું છે ડેન્ગ્યુનો કેસ આવ્યો સામે તો? જી બિલકુલ, આરોગ્ય વિભાગ જોડે સંપર્ક કરવાનો અમે પ્રયત્ન કર્યો હતો પણ તેમના જોડે કોઈ સંપર્ક થયો નથી. બાકી આરોગ્ય વિભાગ પણ આના આવા ડેન્ગ્યુના કેસો સામે તે પણ અત્યારે અજાણ છે. જી જી, સમગ્ર વિગતો આપવા બદલ ખૂબ ખૂબ આભાર. લોકોનું માનીએ તો સ્થાનિક પાલિકાના પૂર્વ પ્રમુખનો આ વિસ્તાર છે અને આ વિસ્તારમાં જ આ પ્રકારની વર્ષોથી ગટરની સમસ્યાઓથી લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ગટરની અધૂરી કામગીરી પૂર્ણ કરવા વારંવાર રજૂઆત પણ કરાઈ છે. સ્થાનિકો દ્વારા કલેક્ટર સુધી પણ રજૂઆતો કરાઈ છતાં પણ પરિણામ અહીંયા શૂન્ય જોવા મળી રહ્યું છે. ગટરની સફાઈ અને ગટરની અધૂરી કામગીરી પૂરી કરવા નગરપાલિકાથી લઈ પ્રાંત અધિકારી તેમજ કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવી છે. અરજદાર દ્વારા 2008 રજૂઆત કરવા છતાં પણ કોઈ જ ઉકેલ આવતો નથી. ત્યારે આ બાબતે સ્થાનિક લોકોમાં નગરપાલિકા તમે તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. હા સાહેબ, ડોંગ્યું થઈ ગયું કે ગટરની તકલીફને કારણે છોકરાને તાપ આવ્યો, તાપ થઈ ગયો, મલેરિયા થયો, મલેરિયા ડેન્ગ્યુ થઈ ગયું. મેં અઠવાડિયું થયો મને દાખલ તો, હવે દાખલ થઈને અમને ડેન્ગ્યુ ઠીક છે, તકલીફ નથી છે. 15 દાડા દાખલ કરી દો, 15 દાડા દાખલ દીધો. શેનાથી ડેન્ગ્યુ? શેનાથી થયું? મચ્છરને કારણે થાય, મચ્છરને કારણે ગટરને કારણે મચ્છર થયા, મચ્છરને કારણે ડેન્ગ્યુ થઈ ગયું. એટલે મરી જાય મલેરિયામાંથી. તો પછી આના માટે તમે નગરપાલિકા રજૂઆત નથી કરી ગટર માટે? એટલે કેટલી કરી જાય એટલી કરી છે, 2008 થી કરીને 70 સુધી અમે કરેલ છે, કલેક્ટરને કરેલ છે, બધું કરેલ છે. થતો નથી સાહેબ, શું કરવાનું? હા હવે કરે બધા કહે પાછી, એટલે બધા હોય કરે પણ થતો નથી કાંઈ. એટલે બેન શું પ્રોબ્લેમ છે? અમને એ ડેન્ગ્યુ થયો છે અને ગટરને કારણે, અને ગટર આજે કેટલા વર થયા છે. અમે નગરપાલિકામાં જાણશો પણ અમારે ગટર બનાવી નથી શકતા અને અમને બધાએ પાડા જોડેવાળા રહે નહીં હવે બનાવવા દેતા નથી. અમારે ગટર ના કારણે તે છોકરાઓને બધાને તાવ આવે છે. તંત્ર દ્વારા આ ખાડા કામ કરવામાં આવતા સ્થાનિક લોકોમાં આરોગ્ય સામે મચ્છરજન્ય રોગોનો કતરો તોળાઈ રહ્યો છે. શું તંત્ર કોઈ બીમારીનું રાજ બેઠું છે? શિવનગર લોકોના આરોગ્યની તંત્રની કોઈ જ ફિકર નથી તેવા અનેક સવાલો છે. કિસ્સામાં જાળી ચામડી નગરપાલિકાના સત્તાધીશોની ઘોર આળસ્મૃતિને કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે અત્યારમાં જ એક બાળકને ડેન્ગ્યુનો કેસ પણ સામે આવતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગ ક્યારે આ બાબતે આગળ આવશે એ જોવાનું રહ્યું.